નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે ગયા લેક્ચરની અંદર આપણે એમકેએસ અને સીજીએસ એકમો વચ્ચેનો સંબંધ જાણવાનો જે ત્રીજો ઉપયોગ છે પારિમાણિક વિશ્લેષણની રીતનો, એના એક એક્ઝામ્પલ આપણે જોયું હતું બળ માટે. બરાબર, બળનો એમકેએસ એકમ ન્યૂટન છે, જ્યારે સીજીએસ એકમ એનો શું છે, ડાઇન છે. બરાબર, અને બંને વચ્ચેનો સંબંધ 1 ન્યૂટન બરાબર 10⁵ ડાઇન થાય. ગયા લેક્ચરમાં આપણે આ શીખ્યા છે. આ લેક્ચરની અંદર બીજા બે એક્ઝામ્પલ આપણે જોઈએ ઊર્જા અને દબાણ માટે કે એના એમકેએસ અને સીજીએસ એકમ વચ્ચેનો સંબંધ કેવો છે. તો સૌપ્રથમ ઊર્જાની વાત કરીએ તો ઊર્જાના એમકેએસ એકમનો આપણને ખ્યાલ છે કે ઊર્જાનો એમકેએસ એકમ શું છે, જૂલ, અથવા એને બીજું શું લખીએ શકાય, ન્યૂટન ઇન્ટુ મીટર. તો પહેલા આપણે પારિમાણિક સૂત્રની જે રીત છે એને પરથી મેળવીએ. તો સૌપ્રથમ આપણે ઊર્જાનું શું કરવાનું, પારિમાણિક સૂત્ર લખવાનું. ઊર્જાનું પારિમાણિક સૂત્ર જે છે n1 n2 t-2 છે. બરાબર, પણ આપણે એમકેએસ માંથી સીજીએસ માં જવાનું હોય એટલે એમકેએસ માં છીએ એવું દર્શાવવા માટે બાજુમાં લખીએ કે ભાઈ m જે છે કેજી માં છે, l જે છે મીટર અને t જે છે સેકન્ડ. બરાબર, હવે એમકેએસ ને શેમાં કન્વર્ટ કરવાનું છે આપણે, સીજીએસ માં. એટલે કિલોગ્રામ ની બદલે શું આવે, ગ્રામ. તો કિલોગ્રામ માંથી આપણે ગ્રામમાં જવું હોય તો શું કરવું પડે, 10⁵ વડે ગુણવું પડે. ગયા લેક્ચરની અંદર એ સંબંધની આપણે વાત કરી. એટલે આગળ 10⁵ આવશે ગુણાકારમાં. n ની 1 ઘાત છે એટલે આની 1 ઘાત થશે, એટલે 3 × 1 એટલે 3 જ રહેશે. એટલે એ સાદુરૂપ આપણે દર્શાવતા નથી. પણ l વાળા સ્ટેપમાં ખાસ ધ્યાન રાખજો કે l ની કેટલી ઘાત છે, 2 મીટરમાં છે. હવે મીટરમાંથી આપણે સેન્ટીમીટરમાં જવું છે. તો મીટરમાંથી સેન્ટીમીટરમાં જવું હોય તો કેટલી ઘાત વડે ગુણાય, 10⁵ વડે. એટલે અહીંયા મેં 10⁵ વડે ગુણ્યું છે જો. પણ l ની કેટલી ઘાત છે એટલી જ ઘાત અહીંયા આની થાય, જેના વડે તમે ગુણો છે એની, એટલે 2 ઘાત. આવા પદમાં ખાસ ધ્યાન રાખજો. સમય તો સેકન્ડમાં જ હોય એટલે એ પદમાં કોઈ ફેરફાર નથી. હવે સાદુરૂપ આપીએ તો આ પદ જે છે 10⁵ જે છે એઝ ઇટ ઇઝ આ ગ્રામમાં. અહીંયા આ 2 ગુણ્યા છે એટલે 10 ની કેટલી ઘાત થઈ જશે, 4. બાકી બધા પદ જે છે એમનામ એઝ ઇટ ઇઝ. તો 10⁴ ઘાત અને 10⁵ ઘાત એટલે ટોટલ 10 ની કેટલી ઘાત થશે, 7. m1 જે છે ગ્રામમાં, l જે છે સેન્ટીમીટરમાં અને t જે છે સેકન્ડ. તો જો mks માંથી cgs માં આવી ગયું. તો mks એકમ બરાબર શું થયું, 10⁷ ઘાત cgs એકમ આવ્યો ને. તો આપણે આમ લખી શકીએ કે ઊર્જાનો mks એકમ બરાબર 10⁷ ઘાત ઊર્જાનો cgs એકમ. તો હવે ઊર્જાનો mks એકમ કયો છે, જૂલ છે. બરાબર, એટલે 1 જૂલ બરાબર એના cgs એકમને અર્ગ નામનો વૈજ્ઞાનિક હતો, એની યાદમાં અર્ગ તરીકે ઓળખવામાં આવે. તો આપણે એમ લખી શકીએ કે 1 જૂલ બરાબર 10⁷ ઘાત અર્ગ. અર્ગ જે છે ઈ ઊર્જાનો cgs એકમ છે. ઊર્જા, કાર્ય અને ટોર્ક ત્રણેયનો એકમ જૂલ જ થાય. એટલે આ ત્રણેય માટે cgs એકમ અર્ગ જ આવશે અને આ એની વચ્ચેનો સંબંધ છે. એવી જ રીતે 1 અર્ગ બરાબર આપણે શું લખીએ કે 10⁻⁷ ઘાત છે. રેડી? તો આજે છે મિત્રો ઊર્જા માટે વાત કરી આપણે. આમાં મેં તમને બીજી રીતે શીખવાડી દીધી કે આપણે એકમ ઉપરથી પણ મેળવી શકીએ. ધારો કે આપણે આ પારિમાણિક વાળી રીત નથી કરવી તો એકમ ઉપરથી પણ સાદુરૂપ આપીને તમે મેળવી શકો. એટલે આ બીજી રીત મેં દર્શાવી છે જો કે ભાઈ ઊર્જાનો એમકેએસ એકમ શું છે, જૂલ. હવે જૂલને શું લખી શકાય, ન્યૂટન ઇન્ટુ મીટર લખી શકાય. બરાબર, પણ આ રીતમાં ખાસ ધ્યાન રાખજો, તમારે એકમ જે છે એ ફરજિયાત તમારે કેજી, મીટર અને સેકન્ડમાં એના ફોર્મમાં લાવવો પડે તો વધારે ખ્યાલ આવશે, સરળ પડશે. અથવા બીજી રીતે તમે ન્યૂટન જે છે, બરાબર, અહીંયા જુઓ જૂલની જગ્યાએ તમે શું લખો છો, ન્યૂટન ગુણ્યા મીટર. હવે આને મારે સીજીએસ માં ફેરવવું છે તો અહીંયાથી ફેરવી શકો કે ભાઈ ન્યૂટનની જગ્યાએ સીજીએસ એકમ કયો આવે, ડાઇન. તો ન્યૂટન માંથી ડાઇન માં જવું હોય તો કેટલી ઘાત વડે ગુણાય, 10⁵ પછી અહીંયા મીટર છે, મીટર માંથી સેન્ટીમીટર માં જવું પડે તો 10⁵. એવી રીતે કરીએ એટલે આ 10⁵ અને આ 10⁵ એટલે 10⁷ ઘાત થઈ ગઈ કે તો નીચેનો સંબંધ આવી જાય. અથવા આને ફેરવીએ આપણે તો ન્યૂટનની જગ્યાએ કેજી ઇન્ટુ મીટર છેદમાં સેકન્ડ સ્ક્વેર લખી શકાય. આ ન્યૂટનનું અને ગુણ્યા મીટર જે છે એમનો.
તો હવે મીટર ગુણ્યા મીટર શું થશે મીટર સ્ક્વેર એટલે જો જૂલ બરાબર કેજી ઇન્ટુ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કેજી મીટર ને સેકન્ડ માં આવી ગયું હવે આને ફેરવીએ તો કેજી માંથી શેમાં જવાનું હોય ગ્રામમાં તો કેટલા વડે ગુણવું પડે 10 ની 3 ઘાત એટલે અહીંયા 10 ની 3 ઘાત મીટર માંથી સેન્ટીમીટરમાં સોરી મિત્રો અહીંયા સેન્ટીમીટર આવશે બરાબર મીટર માંથી આપણે સેન્ટીમીટરમાં જવું હોય તો 10 ની 2 ઘાત વડે ગુણાય ને પણ અહીંયા જુઓ એકમનો વર્ગ છે એટલે તમે જે 10 ની 2 ઘાત વડે ગુણ્યું છે એનો પણ શું થશે વર્ગ થશે બરાબર તો આનું સાદુરૂપ આપો એટલે 10 ની 3 અને 10 ની 4 એટલે 10 ની 7 ઘાત થશે તો 1 જૂલ બરાબર 10 ની 7 ઘાત ગ્રામ ઇન્ટુ સેન્ટીમીટર સ્ક્વેર છેદમાં સેકન્ડ સ્ક્વેર અને એને કહેવાય અર્ગ તો 1 જૂલ બરાબર 10 ની 7 ઘાત અર્ગ અહીંયાથી પણ સાદુરૂપ આપી શકાય છે આવી રીતે પણ સાદુરૂપ આપી શકાય છે મૂળ આપણને એમકેએસ અને સીજીએસ વચ્ચેનો સંબંધ અને એનું કન્વર્ઝેશન ખબર હોવી જોઈએ કે કઈ રીતે કન્વર્ટ કરવાનું સાચી ઘાત મૂકો એટલે વ્યવસ્થિત જવાબ આવી જાય રેડી તો આ ઊર્જા માટે વાત થઈ હવે એવી જ રીતે આપણે દબાણ માટે વાત કરીએ તો દબાણ જે છે એનો એમકેએસ એકમ જે છે એ શું છે પાસ્કલ અથવા ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર બરાબર તો એનો સીજીએસ એકમ આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ સંબંધ મેળવવાનો પ્રયત્ન કરીએ તો દબાણનું પારિમાણિક સૂત્ર થાય m1 l-1 t-2 આપણે mks ની વાત કરીએ છીએ એટલે m kg માં આવશે l મીટર અને t જે છે એ સેકન્ડ માં આવશે હવે kg માંથી ગ્રામ માં જવું હોય તો કેટલી ઘાત વડે ગુણાય 10 ની 3 અહીંયા 10 ની 3 જ આવશે m ની એક જ ઘાત છે એટલે મીટર માંથી સેન્ટીમીટર માં જવું હોય તો કેટલી ઘાત વડે ગુણાય 10 ની 2 ઘાત વડે પણ l ની કેટલી ઘાત છે -1 એટલે આ -1 ઘાત થશે અહીંયા બરાબર સીજીએસ માં સમય સેકન્ડ માં જોઈએ એટલે અહીંયા કોઈ ફેરફાર કરવાનો નથી હવે સાદુરૂપ આપો તો 10 ની 3 ઘાત એમ નામ આ 2 ગુણ્યા -1 એટલે 10 ની -2 ઘાત બાકી m l અને t વાળા પદ એમ નામ પણ હવે સીજીએસ માં છે જો તો 10 ની 3 ગુણ્યા 10 ની -2 એટલે 10 ની 1 ઘાત વધે એટલે કે ઓલમોસ્ટ 10 જ થયું એક નો લખ તોય જાય તો દબાણનો એમકેએસ એકમ બરાબર 10 ગુણ્યા દબાણનો સીજીએસ એકમ બરાબર તો એમકેએસ એકમને શું કહેવાય પાસ્કલ બરાબર અને એના સીજીએસ એકમને કહેવાય બેર ઘણીવાર બાર એ બોલે છે બાર નથી કહેતો બાર બરાબર બાર જે છે પાછો અલગ વાત છે એટલે એમકેએસ એકમ એનો પાસ્કલ છે સીજીએસ એકમ એનો બેરી છે અને એની સંજ્ઞા શું છે BA તો 1 પાસ્કલ બરાબર 10 બેરી થાય એટલે જો પાસ્કલ માંથી બેરી માં જવું હોય તો 10 વડે ગુણવાનું બરાબર એનાથી ઉલટું કે બેરી માંથી પાસ્કલ લાવવું હોય તો 10 વડે ભાગવાનું અથવા 10 ની -1 ઘાત વડે ગુણવું તમે આમે કહી શકો છો પાસ્કલ એટલે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર તો બેરી એટલે શું થાય ન્યૂટન ની જગ્યાએ ડાઇન આવશે અને મીટર ની જગ્યાએ સેન્ટીમીટર આવશે એટલે ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર આવી રીતે પણ તમે લખી શકો છો આમે પારિમાણિક સૂત્ર ઉપરથી તમને શીખવાડ્યું તમે અહીંયાથી એકમ ઉપરથી કરી શકો છો કે એકમ છે ન્યૂટન ના છેદમાં મીટર સ્ક્વેર તો ઉપર ન્યૂટન ની જગ્યાએ ડાઇન માં ફેરવી નાખો એને નીચે મીટર ની જગ્યાએ સેન્ટીમીટર માં ફેરવી નાખો એટલે આ જ સંબંધ આવી જશે જેમ મેં આમાં સાદુરૂપ આપ્યું તેવી રીતે દબાણના બીજા ઘણા બધા એકમો છે ટોર્ક ને એવા બધા એકમો છે સીજીએસ એકમમાં બીજો એનો બાર પણ છે 1 બાર એટલે 10 ની 5 ઘાત પાસ્કલ થાય તો એની ચર્ચા આપણે જ્યારે તરલ મિકેનિક્સ ભણશું ત્યારે આપણે દબાણના વિવિધ એકમોની વાત કરશું અત્યારે ખાલી જસ્ટ મેં આ સંબંધ ઉપરથી જે એ સીજીએસ એકમનું નામ તમને જણાવ્યું છે બે તો મિત્રો આજે જે પારિમાણિક સૂત્ર જે છે એના ત્રીજા ઉપયોગની આપણે વાત કરી બરાબર એમકેએસ અને સીજીએસ વચ્ચેના સંબંધ જાણવાનો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પારિમાણિક સૂત્રો અને એની ઉપરના બીજા એમસીક્યુ ના એક્ઝામ્પલ જે છે એની વાત કરશું આભાર